So let us start with the API. આજે આપણે જે ડિસ્કસ કરવાના છે સ્પેસિફિકલી રિલેટેડ વિથ API કે API કઈ જગ્યાએ યુટિલાઇઝ થાય છે, એપીઆઈમાં જેસનનો રોલ શું છે અને એપીઆઈ આપણે કેવી રીતે ડેવલપ કરી શકાય છે. અત્યારે હું તમને એક્ઝામ્પલ આપી રહ્યો છું સ્પેસિફિકલી ડેવલપમેન્ટ ઓફ ધ એપીઆઈ યુઝિંગ PHP. આગળ જતાં આપણે આ જ વસ્તુને ડેવલપ કરશું Node.js અને Express.jsમાં, કારણ કે એનું આપણે યુટિલાઇઝેશન સ્પેસિફિકલી કરશું Reactમાં. એટલે કે જ્યારે મન સ્ટેક આપણે કરી રહ્યા છે તો મન સ્ટેકમાં જ્યારે આપણે વેબ બનાવશું તો વેબની અંદર આપણે એપીઆઈ થી ડેટાને ફેચ કરશું. તો એપીઆઈ આપણું એક ઇન્ટરમીડિયેટ માધ્યમ છે જેની મદદથી આપણે ડેટાને રિટ્રાઈવ કરી શકાશે. તો એપીઆઈ નું ફૂલ ફોર્મ શું છે મને કોમેન્ટમાં જણાવી શકશો? વોટ ઇઝ ધ ફૂલ ફોર્મ ઓફ એપીઆઈ મને કોમેન્ટમાં જણાવી શકશો? યસ, એપ્લિકેશન પ્રોગ્રામ ઇન્ટરફેસ. આદિત્યનો પરફેક્ટ આન્સર છે. એનો મતલબ એવું થઈ જાય છે કે ભાઈ દેટ ઇઝ યસ, કુશાનો બી પરફેક્ટ છે. તો એપીઆઈ જે છે ને દેટ ઇઝ ઇન્ટરમીડિયેટ રોલ. એટલે કે એક એક્ઝામ્પલ તરીકે વાત કરીએ કે ભાઈ આ મારી કોઈ વેબસાઇટ છે, વેબસાઇટ 1 છે સ્પેસિફિકલી, અને આ માની લો કે એક પેમેન્ટ ગેટવે છે, અથવા માની લો કે પેમેન્ટ ગેટવેની બદલે આપણે સિમ્પલ થોટ પ્રોસેસ વિચારીએ કે માની લો કે એસબીઆઈ ની વેબસાઇટ છે, બરોબર છે. હવે મારી વેબસાઇટમાં મારે પેમેન્ટ રિટ્રાઈવ કરવું છે મારા કસ્ટમરનું. મારી વેબસાઇટમાં કોણ આવશે? તો કે મારા કસ્ટમર આવશે. એટલે કે લેટ્સ સે કસ્ટમર 1 મારી પાસે આવ્યા છે, તો કસ્ટમર 1 નું મારે પેમેન્ટ લેવું છે તો મારે શું કરવું પડશે? મારી વેબસાઇટમાંથી એક કનેક્શન મારે એસ્ટાબ્લિશ કરવું પડશે. ધેટ કનેક્શન વિલ બી ટુ એસબીઆઈ વેબસાઇટ વાયા સમ પેમેન્ટ ગેટવે. એક પેમેન્ટ ગેટવેના માધ્યમથી આ કનેક્શન એસ્ટાબ્લિશ થાય છે. તો એના માટે મારે એપીઆઈ ની રિક્વાયરમેન્ટ રહેશે. તો સ્પેસિફિકલી એપીઆઈ ની અહીંયા આગળ જરૂરિયાત છે. સો ધીસ ઇઝ ધ 1 નંબર પોઈન્ટ કે ફોર પેમેન્ટ ગેટવે યુ કેન યુઝ ધ એપીઆઈ. પછી સેકન્ડ મેથડ છે ટુ ફેચ ડેટા. હવે તમારી પાસે બહુ બધો લાર્જ ડેટા હોય અને એ ડેટાને તમારે ફેચ કરવો હોય તો સ્પેસિફિકલી એપીઆઈ એમાં યુઝ કરી શકો છો. કનેક્ટ વિથ થર્ડ પાર્ટી વેબસાઇટ. થર્ડ પાર્ટી વેબસાઇટની સાથે તમારે કનેક્શન કરવું છે તો એપીઆઈ વપરાય છે. એપીઆઈ ની મદદથી બહુ બધા પ્રકારના અલગ અલગ કનેક્શન્સ તમે આજકાલ કરી શકો છો. એક નાનકડું એવું એક્ઝામ્પલ તમને બતાવું. એક વેબસાઇટ છે, સો ધીસ ઇઝ ધ વેબસાઇટ. હું તમને એક એક્ઝામ્પલ બતાવી રહ્યો છું એટલે તમને વધારે થોડો કોન્સેપ્ટ ક્લિયર થશે. ઓનલાઈનમાં જેટલા બી મેમ્બર જોઈન થયા છો ગુડ મોર્નિંગ કરીને મને જણાવી દો તો ખ્યાલ આવે કે બેઝિકલી તમે જોઈન થઈ ગયા છો. હવે આ જે એક વેબસાઇટ છે, બરોબર છે, આ વેબસાઇટની અંદર આપણે જોઈએ કે વોટ દે પ્રોવાઇડિંગ. જો અહીંયા આગળ તમને પેબલી જે બતાવી રહ્યું છે બેઝિકલી એ પેબલી આ બધા કનેક્શન્સ તમને આપી રહ્યું છે. લેટ અસ સી ધેટ કનેક્શન્સ. જો પેબલી ઇઝ પ્રોવાઇડિંગ ધીસ પર્ટિક્યુલર કનેક્શન્સ. અહીંયા આગળથી આપણે એની વેબસાઇટમાંથી જ બેટર છે તો ઓપ્શન જોઈએ આપણે. ઇન્ટિગ્રેશન્સ જે આપે છે, જો અહીંયા આગળ તમે લખ્યું છે 2000 પ્લસ પેબલી કનેક્ટ્સ ઇન્ટિગ્રેશન્સ. એનો મતલબ એવો થાય છે કે પેબલી જે છે વેબસાઇટ, ઈ વેબસાઇટ તમને 2000 અલગ અલગ વેબસાઇટની સાથે કનેક્ટ કરવા દે છે. તમે સિમ્પલ એક થોટ પ્રોસેસમાં વિચારો કે તમારો સોફ્ટવેર છે, તમારો ડેટા સીધો 2000 વેબસાઇટમાં કનેક્ટ થઈ જાય એટલે તમે અલગ અલગ વેબસાઇટની મદદથી અલગ અલગ કામ કરી શકશો. એ તમારી થોટ પ્રોસેસની બહારની વાત છે કે આખું એક સાથે 2000 માં. હવે તમને કયાની સાથે કનેક્શન આપે તો તમે નીચે જો બધા એક્ઝામ્પલ આપ્યા છે એમને. હવે આમાંથી અમુક અમુક એક્ઝામ્પલ્સ તમને ખબર હશે, અમુક અમુક એક્ઝામ્પલ્સ નહીં ખબર હોય, કારણ કે એમાં ઘણા બધા ટૂલ્સ છે બેઝિકલી. હવે જેમ કે અત્યારે કોમન કોઈ બી વસ્તુ યુટિલાઇઝ થતી હોય તો આપણે એને આપણે જોઈએ. લેટ્સ સી કે ચેટ જીપીટી યુઝ થઈ ગયું છે તો ચેટ જીપીટી, જો ચેટ જીપીટી ની સાથે કનેક્શન આપે છે
કે તમારે પેબલીને ચેટ જીપીટીની સાથે કનેક્ટ કરવું હોય તો કરી શકો છો. હવે તમે થોટ પ્રોસેસમાં વિચારો કે તમે શું કરી શકો છો. કોઈને આઈડિયા આવે છે બેઝિકલી કે આની મદદથી તમે શું કરી શકો પેબલી અને ચેટ જીપીટી જો કનેક્ટ થઈ જાય તો? એની ગેસીસ? ઓનલાઈન મેમ્બરમાં કઈ ગેસ તમે કરી શકો છો કે ભાઈ આવું કદાચ થઈ શકે, આવું કદાચ થઈ શકે છે? પછી જો તમને કેનવા બી આપે છે કનેક્શન્સ, કેનવા વેબસાઇટ્સ તમે ઘણા બધા યુઝ કરેલી છે. કેટલા મેમ્બરે કેનવા યુઝ કરેલી છે કોમેન્ટમાં મને જણાવો. હેવ યુ યુઝ ધ કેનવા વેબસાઇટ? કેનવા વેબસાઇટ યુઝ કરેલી છે બધાએ? કદાચ આઈ થિંક યુઝ કરેલી હશે. ઓકે, રશ્મિ નો આઈડિયા, ઓલો કનેક્શન્સમાં નો આઈડિયા, ફાઇન. બીજા કોઈ મેમ્બર્સને ખ્યાલ આવી રહ્યો છે કે હું શું સમજાવી રહ્યો છું? યસ, કેનવા વાપરેલી છે, ફાઇન. યસ યસ, કેનવાની મદદથી તમે ઇમેજ બનાવી શકો છો. યસ, હવે કેનવાની મદદથી ઇમેજ બનાવી શકો છો એટલે સમજો તમે કે તમારી કોઈ વેબસાઇટમાં કે તમારા કોઈ સોફ્ટવેરમાં તમારે ઇમેજની જરૂરિયાત પડી છે, બરોબર છે? તમે પેબલીને કનેક્ટ કરી દીધું છે. પેબલીએ કોને કનેક્ટ કર્યું છે? કેનવાને કનેક્ટ કર્યું છે. તમે કમાન્ડ આપો છો કે આઈ વોન્ટ વન નેચર ઇમેજ. એ નેચર ઇમેજનો કમાન્ડ ગયો ક્યાં? તમારી વેબસાઇટ કે તમારા સોફ્ટવેરમાંથી પેબલી પાસે ગયો, પેબલી પાસેથી કેનવા પાસે ગયો, કેનવાએ ઇમેજ બનાવી દીધી, એને પેબલીને આપી, પેબલીએ તમને આપી દીધી. એટલે તમે સમજો, વિચારો કે તમારું કામ પતી ગયું. તમારે બીજું વિચારવાનું નથી કે ભાઈ કેનવા કેવી રીતે વર્ક કરે છે. તમારે એનો જે કમાન્ડ છે એ કમાન્ડ આપી દેવાનો છે, તમારું કામ પતી ગયું. હવે આ એક તમને એક્ઝામ્પલ આપી રહ્યો છું. આવી રીતના પેબલી જે આપણને આપી રહ્યું છે એ કેટલા કનેક્ટર આપી રહ્યું છે તમે અહીંયા જો, 2000 થી વધારે કનેક્ટર આપી રહ્યું છે. એટલે તમારા બહુ બધા ટાસ્કનું ઓટોમેશન અહીંયાથી ઈઝીલી થઈ જાય છે. તમારે જે કઈ બી છે. હવે કેલેન્ડરલી છે, બરોબર છે? હવે આ વેબસાઇટ શું કરે છે સ્પેસિફિકલી? સો whenever you would like to go for the meeting, તમારે એપોઇન્ટમેન્ટનું સોફ્ટવેર બનાવતા હો તો કેલેન્ડરની સાથે તમારે ઇન્ટિગ્રેશન કરવાનું આવશે. તો એની સાથે તમારું ઈઝીલી ઇન્ટિગ્રેશન પેબલી કરી આપશે. તો આવું બહુ બધું તમને આપે છે. અને આ બધામાં જે ઇન્ટરનલી જે વપરાય છે એ એપીઆઈ વપરાય છે. મારે તમને સમજાવવું છે, એ એપીઆઈ સમજાવવું છે. પેબલીને તમે તમારી જાતે એક્સપ્લોર કરી શકશો. આ વેબસાઇટમાં કઈ રીતે શું થાય છે તમે અંદર જઈ રજીસ્ટ્રેશન કરી અને તમે રિવ્યુ કરી શકો છો. તો કોન્સેપ્ટ તમને ક્લિયર થાય છે બેઝિકલી કે વોટ ઇઝ એપીઆઈ. આ હું તમને સમજાવવા માંગુ છું કે એપીઆઈ શું છે. કારણ કે એપીઆઈ એકવાર સમજાશે તો ધેન વી કેન ગો અહેડ. તો પછી આગળ જઈ શકીએ કે ભાઈ એપીઆઈ કેવી રીતે આપણે બનાવી શકીએ છીએ. તો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો? યસ કરીને અથવા લાઈક કરીને મને મોકલી આપો કોમેન્ટમાં. તો મને કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય કે યસ, યુ અન્ડરસ્ટુડ ધ કોન્સેપ્ટ ઓફ એપીઆઈ. એપીઆઈ નો કોન્સેપ્ટ તમને સમજાઈ ગયો. યસ, આદિત્યને ક્લિયર છે. બીજા બધા મેમ્બર ફટાફટ જણાવી દો. કૌશિક ક્લિયર છે, ડન. સો યોર બેઝિક કોન્સેપ્ટ અબાઉટ ધ એપીઆઈ ઇઝ ક્લિયર. કે ભાઈ એપીઆઈ નો બેઝિક કોન્સેપ્ટ તમને ક્લિયર દીધો. નો સમજાણું હોય તો મને કહો, તો હું ફરીથી સમજાવીશ. એપીઆઈ એ એક ઇન્ટરમીડિયેટ માધ્યમ છે. ધીસ ઇઝ વન ઓફ ધ ફની ઇમેજ ઓફ એપીઆઈ. યસ, રેસ્ટોરન્ટમાં એક ઇમેજીસ યુઝ થાય છે બેઝિકલી એક્ઝામ્પલ માટે, બરોબર છે? કે એપીઆઈ શું છે? તો ધીસ ઇઝ એપીઆઈ. કે ભાઈ કિચનમાં આપણી પાસે આઈટમ બની રહી છે, કસ્ટમરે કોઈ વસ્તુ માંગેલી છે અને તમને જે સર્વ કરી રહ્યો છે વેઇટર, ધેટ ઇઝ કોલ્ડ એઝ એપીઆઈ. એક એક્ઝામ્પલ ફની તરીકે સારું એવું માર્કેટમાં ફરી રહ્યું છે બેઝિકલી. તો એપીઆઈ શું થાય કે અહીંથી ડેટા લઈ અને અહીંયા આગળ ડેટા આપે છે. So this is the one of the best example for the API to understand the API. API ને સમજવા માટેનું બહુ સારામાં સારું એક્ઝામ્પલ છે. So now let us go ahead with the what is JSON. હવે JSON શું છે? Anybody are having any idea about the JSON? Yes or no થી મને કોમેન્ટમાં જણાવો કે JSON ખ્યાલ છે તમને? JSON સાંભળ્યું છે તમે? જો સાંભળ્યું હોય, ખ્યાલ હોય તો યસ, નથી સાંભળ્યું તો નો. યસ, યસ, જાવાસ્ક્રિપ્ટ ઓબ્જેક્ટ નોટેશન. હવે JSON જે છે એ છે ને સ્પેસિફિક શું છે? એક ફોર્મેટ છે. ધીસ ઇઝ ફોર્મેટ. આ જે છે સ્પેસિફિકલી હવે ફોર્મેટ કઈ જગ્યાએ યુટિલાઇઝ થાય છે? એટલે કે જ્યારે તમે એપીઆઈ ને કોલ કરો છો તો એપીઆઈ તમને કંઈક રિસ્પોન્સ આપશે, ડેટા આપશે. તો એ ડેટા કયા ફોર્મેટમાં આપશે? JSON ફોર્મેટમાં મેજોરિટી આપશે. પ્રીવિયસલી JSON સિવાયનું એક બીજું બી ફોર્મેટ હતું, એક યુટિલાઇઝ થતું હતું. સો પ્રીવિયસલી many developers were using XML. હજુ બી કોઈ બી જગ્યાએ યુટિલાઇઝ થાય છે XML.
XML અને JSON આ બંને પ્રકારના ફોર્મેટ છે. અત્યારે કોઈ જગ્યાએ XML યુઝ થઈ રહ્યું છે બેઝિકલી, પણ મેજોરિટી હવે JSON જે છે એ પ્રિફર્ડ ફોર્મેટ છે અને JSON ની મદદથી મેક્સિમમ API બધા JSON માં જ અત્યારે આઉટપુટ આપી રહ્યા છે. તો પહેલા XML કરીને જે ફોર્મેટ હતું યુટિલાઇઝ થતું હતું, અત્યારે નથી થઈ રહ્યું XML ફોર્મેટ. નાઉ મોસ્ટ ઓફ ધ થિંગ્સ પીપલ આર યુઝિંગ JSON. બધી જગ્યાએ અત્યારે મેક્સિમમ JSON જ યુટિલાઇઝ થઈ રહ્યું છે. સો વી વિલ નોટ યુઝ ધ XML. આપણે XML અત્યારે યુટિલાઇઝ નથી કરવાના. નાઉ લેટ અસ ગો ફોર ધ હાઉ ટુ ડેવલપ ધ API અને કેવી રીતે JSON માંથી આઉટપુટ આપી શકાય. હવે તમારે JSON વિશે થોડો વધારે સ્ટડી કરવો હોય તો તમે અહીંયા આગળથી JSON ટ્યુટોરિયલ લખશો તો યુ વિલ ગેટ ઇટ W3 Schools. JSON ની અંદર અહીંયાથી તમને એક સેમ્પલ એક્ઝામ્પલ આવી જશે. બરોબર છે. જો જાવાસ્ક્રિપ્ટ ઓબ્જેક્ટ નોટેશન, ધીસ ઇઝ અ ટેક્સ્ટ ફોર્મેટ. બરોબર છે. હવે અહીંયા આગળ જે આ ફોર્મેટ આપવામાં આવ્યું છે આ JSON ફોર્મેટ છે જે અત્યારે સ્ક્રીન ઉપર તમને ડિસ્પ્લે થઈ રહ્યું છે. ધેટ ફોર્મેટ ઇઝ a JSON ફોર્મેટ. અને એની અંદર તમે જોશો તો ત્રણ પ્રોપર્ટી એમને આપી છે, નેમ છે, એજ છે અને કાર્ડ છે. સો ધીસ આર ધ થ્રી પ્રોપર્ટીઝ ડિસ્પ્લેઇંગ અંડર ધ JSON ફોર્મેટ. JSON ફોર્મેટ ની અંદર આ વસ્તુ બતાય છે. હવે આને તમારે યુટિલાઇઝ કરવું હોય અને સમજવું હોય ડિટેલમાં તો તમારે આ સ્ટેપ બાય સ્ટેપ ટ્યુટોરિયલ થોડું રિફર કરવાનું રહેશે. અહીંયાથી બતાવે છે કે ભાઈ નેમ વેલ્યુની પેર આવે છે. જો અહીંયાથી કહે છે ડેટા ઇઝ સેપરેટેડ બાય કોમાસ, કર્લી બ્રેસીસ હોલ્ડ ધ ઓબ્જેક્ટ્સ, સ્ક્વેર બ્રેકેટ્સ હોલ્ડ ધ એરે. આની અંદર બે વસ્તુ આવે છે, એક ઓબ્જેક્ટ આવે છે અને એક આવે છે એરે. જ્યાં કર્લી બ્રેકેટ વપરાય છે એટલે સમજી લો કે એ ઓબ્જેક્ટ છે, સ્ક્વેર બ્રેકેટ વપરાયેલા છે એટલે એ એરે છે. તો આ તમારું એક વેલ્યુ છે. હવે અહીંયા તમે જોયો છો કર્લી બ્રેકેટ યુટિલાઇઝ થયું છે. JSON format is almost identical to JavaScript objects. JSON key must be string written in a double quote. એટલે કે આ જે નેમ છે એ ડબલ કોટમાં તમારે લખવાનું છે અને એની બાકી રાઈટ હેન્ડ સાઈડમાં વેલ્યુ આવશે. JSON માં સ્ટ્રિંગ, નંબર, ઓબ્જેક્ટ, એરે, બુલિયન, નલ. બરોબર છે. આ પ્રકારની ડેટા ટાઈપ અવેલેબલ છે બેઝિકલી. ઓબ્જેક્ટ ની વાત કરીએ તો ધીસ આર ધ ઓબ્જેક્ટ્સ. એને ઓબ્જેક્ટ નો એક એક્ઝામ્પલ આપેલું છે કે ભાઈ નેમ ની અંદર આ એને જોહન આપ્યું છે, 31 છે, ન્યુયોર્ક છે. સો ધીસ ઇઝ ધ ઓબ્જેક્ટ. અહીંયા પર્સન કરીને ઓબ્જેક્ટ બનાવવામાં આવેલો છે કે પર્સન ડોટ નેમ લખશો તો તમને એનું નેમ મળી જશે સ્પેસિફિકલી. સો સપોઝ યુ વોન્ટ ટુ ગો ફોર ધ JSON તો તમે આ ટ્યુટોરિયલ રિફર કરી લો. હું અત્યારે ટ્યુટોરિયલમાં નથી જઈ રહ્યો. ઇટ વિલ ટેક મોર ટાઈમ. હું ડાયરેક્ટલી જઈ રહ્યો છું ઇમ્પ્લિમેન્ટેશન તરફ કે ભાઈ આપણે JSON નું ઇમ્પ્લિમેન્ટેશન કરવું છે તો હાઉ વી કેન ઇમ્પ્લિમેન્ટ ધ JSON 5. Now we are going to implement the JSON using the PHP. હવે JSON મારે PHP માં ઇમ્પ્લિમેન્ટેશન કરવું છે. તો હવે એના માટે થઈ અને મારે શું કરવું પડશે સ્પેસિફિકલી? આઈ નીડ ટુ યુઝ ધ XAMPP. તો હું સૌથી પહેલા XAMPP સ્ટાર્ટ કરું છું. I am starting with Apache and MySQL. Apache અને MySQL હું સ્ટાર્ટ કરું છું અહીંયાથી સ્પેસિફિકલી. હવે મેં લાસ્ટમાં API વિશે જ્યારે થોડુંક ડિસ્કસ કરેલું હતું પ્રીવિયસ સેશન્સમાં, ત્યારે મેં કંઈક બે ત્રણ વસ્તુ આપેલી હતી કે ભાઈ API ની અંદર આવું કંઈક હોઈ શકે છે. કોઈને યાદ છે ખરું? તો કોમેન્ટમાં જણાવો મને કે API માં આ પાર્ટ આવશે, આ પાર્ટ આવશે, આ પાર્ટ આવશે. એવું મેં કંઈક થોડુંક ડિસ્કસ કરેલું હતું. If you remember it, just post it in the comment. કોમેન્ટમાં પોસ્ટ કરો કે તમે હા યાદ છે કંઈક આવું હતું. મેં કંઈક ડિસ્કસ કર્યું હતું કે ભાઈ પાર્ટ 1, પાર્ટ 2, પાર્ટ 3, પાર્ટ 4, પાર્ટ 5 એવું કંઈક સમથિંગ કંઈક આવતું હતું. શું આવતું હતું એ કોઈને યાદ હોય તો કોમેન્ટમાં જણાવી શકો છો. તો વી કેન ડિસ્કસ. So let me go to the Explorer. Let me go to the htdocs. htdocs ની અંદર અહીંયા જો API કરીને એક બે ફોલ્ડર બનાવેલું છે. અહીંયા આગળ તમે જોશો તો પર્ટિક્યુલર મેં 3 ફાઇલ બનાવેલી છે. એક્સપ્લોર બટન, ઓકે. એનીવન એલ્સ? બીજા કોઈને આઈડિયા છે કે ભાઈ મેં API માં જ્યારે તમને સમજાવ્યું હતું ત્યારે મેં કંઈક થોડુંક સમજાવેલું હતું, જે તમને યાદ હોય તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. અરે કે API ની અંદર છે ને સ્પેસિફિકલી 3 પાર્ટ આવે છે. લેટ મી એક્સપ્લોર ઇટ. બરોબર છે. મેં ત્યારે સમજાવ્યું હતું ત્યારે મેં કીધું હતું કે એક ઇનપુટ છે, બીજું પ્રોસેસ છે અને ત્રીજું આઉટપુટ છે. તો API રિક્વાયર્સ 3 પાર્ટ. એના સ્પેસિફિકલી 3 પાર્ટ છે, એક ઇનપુટ, બીજું પ્રોસેસિંગ અને ત્રીજું આઉટપુટ. તો આપણે હવે જોઈએ કે ભાઈ આ કઈ રીતે આપણે એને સેટ કરી શકાય છે. તો અહીંયા આગળ એક મેં છે ને લોગિન વેરીફાઈ કરીને એક API બનાવેલું છે. લેટ મી ઓપન ધેટ કોડ. તમે જોઈ શકો છો અહીંયા એક API છે. કદાચ માની લો તમારી પાસે આ કોડ નથી તો વેર યુ કેન સ્ટાર્ટ ઇટ. તો એના માટે હું તમને એક લિંક આપી દઉં છું સ્પેસિફિકલી.
યસ, આઈ એમ ઓપનિંગ માય ગીટહબ લિંક. મારી ગીટહબની લિંક જે છે સ્પેસિફિકલી આ મારી ગીટહબની લિંક છે, આદર્શ એસ પટેલ. આ લિંકની અંદર તમે જશો સ્પેસિફિકલી એટલે એની અંદર મેં થોડાક સેમ્પલ્સ મૂકેલા છે. એમાં અહીંયા તમે જોઈ શકો PHP API સેમ્પલ ફોર એન્ડ્રોઇડ એપ્લિકેશન્સ. તો યુ નીડ ટુ ગો ટુ ધીસ પર્ટિક્યુલર ફોલ્ડર. આ ફોલ્ડરની અંદર જવાનું છે. અહીંયાથી આ કોડમાં ક્લિક કરી અને તમારે ડાઉનલોડ zip ફાઇલ કરી દેવાનું છે એટલે તમને zip ફાઇલ મળી જશે. zip ફાઇલ હું અહીંયાથી કટ કરી દઉં છું સ્પેસિફિકલી અને હું અહીંયા API ફોલ્ડરમાં પેસ્ટ કરી દઉં છું. હું એક કામ કરું છું, જૂના જે મેં API બનાવેલા છે એને હું ડિલીટ કરી દઉં છું ફોર ધ સિમ્પ્લિસિટી. એટલે તમને શું થાય કે કોન્સેપ્ટ ક્લિયર થશે પહેલેથી. મેં નવી zip ફાઇલ આવેલો છું, હું અહીંયાથી રાઈટ ક્લિક કરી એક્સટ્રેક્ટ કરી રહ્યો છું. મને એક ફોલ્ડર મળી ગયું છે, zip ફાઇલને ડિલીટ કરી દઉં છું. ફોલ્ડરની અંદરથી 3 ફાઇલને હું બહાર લઈ લઉં છું, ફોલ્ડરને બી રિમૂવ કરી દઉં છું. નાઉ આઈ હેવ ઓનલી 3 ફાઇલ્સ. મારી પાસે અત્યારે 3 ફાઇલ છે, જે 3 ફાઇલ મેં GitHub માંથી ડાઉનલોડ કરેલી છે. પડે તો કોમેન્ટમાં મૂકી દઈશ. તો હવે અહીંયા આગળથી આપણે શું કરવાનું છે, તો સૌથી પહેલા તો કનેક્શન ફાઇલને આપણે ડેટાબેઝ સાથે કનેક્ટ કરવાની છે. સો આઈ એમ ઓપનિંગ ધેટ કનેક્શન ફાઇલ ઇન્ટુ ધ નોટપેડ પ્લસ પ્લસ. હવે પહેલા મને ડેટાબેઝમાં જવું પડશે. સો આઈ એમ ગોઈંગ ટુ XAMPP અને એડમિન ઉપર ક્લિક કરું છું એટલે PHP MyAdmin મારું ઓપન થશે. PHP MyAdmin માં મારે કોઈ એક ડેટાબેઝની અંદર જવાનું છે, કારણ કે API જે શું કરશે સ્પેસિફિકલી ડેટાબેઝની સાથે કોમ્યુનિકેશન કરશે અને એમાંથી ડેટા લાવી અને તમને JSON ફોર્મેટમાં બતાવશે. તો મારે અહીંયા કોઈ એક ડેટાબેઝનો ડેટાને વેરીફાઈ કરવો છે. સો લેટ મી ઓપન ધ PHP MyAdmin. હું PHP MyAdmin ઓપન કરું છું. એની અંદર આપણે જે ઈ-કોમર્સની એક વેબસાઇટ બનાવી રહ્યા છે, તો એના ડેટાબેઝને આપણે એક્ઝામ્પલ તરીકે લઈએ. એમાં મેં કયો બનાવેલો હતો, ecom2 કરીને આઈ થિંક ડેટાબેઝ બનાવેલો હતો જ્યારે. સો લેટ મી ઓપન ધ ecom2. હું ecom2 ડેટાબેઝ ઓપન કરું છું. એની અંદર તમે જોઈ શકો છો આટલા મેં અત્યારે ટેબલ્સ બનાવેલા છે. લેટ અસ ગો ટુ ધ ecom2. એટલે મારે આ ડેટાબેઝ વાપરવો છે એટલે હું ecom2 જે છે એનું નામ કોપી કરી અને અહીંયા પેસ્ટ કરી દઉં છું. આ મારો બેઝિક કનેક્શનનો કોડ છે અને અહીંયા ઇકોમાં આવશે તો એનો મતલબ કનેક્શન મારું સક્સેસફુલ થયેલું છે. એટલે મારે ચેક કરવું છે અત્યારે હું JSON નથી વાપરી રહ્યો, પણ મારે ટેસ્ટિંગ કરવું છે કે આ API મારું વર્ક કરે છે કે નહીં કનેક્ટ વાળું. તો આ મારું API બની ગયું અહીંયાના લેવલે. મેં અહીંયા લોકલ મૂકી દીધું છે, યુઝર નેમ, પાસવર્ડ અને ડેટાબેઝનું નામ સેટ કરી દીધું છે. ધીસ ઇઝ ધ બેઝિક PHP કોડ. PHP નો કનેક્શનનો કોડ છે, આમાં બીજું કશું નવું નથી. બરોબર છે, આ સેમ કોડ છે જે કોડ આપણે ઓલરેડી જ્યારે PHP વેબ ડેવલપમેન્ટની વાત કરી હતી ત્યારે યુટિલાઇઝ કરેલો જ હતો કનેક્શનનો. હવે હું અહીંયા બ્રાઉઝરમાં જાઉં છું અને અહીંયા લખું છું લોકલોસ્ટ સ્લેશ મારું ફોલ્ડરનું નામ છે API. હવે જો અહીંયા આગળ જો આપણે તો અહીંયા મેં @docs ની અંદર API ફોલ્ડર બનાવેલું છે એટલે હું અહીંયા બ્રાઉઝરમાં જઈ અને API લખીને એન્ટર આપું છું. એટલે તમે જોઈ શકો છો કે અહીંયા આગળ મને મારી ફાઇલ બતાવી દે છે, જે ફાઇલ હું GitHub માંથી લાવેલો છું. હવે હું અહીંયા connect.php ઉપર ક્લિક કરું છું એટલે URL માં connect.php આવી ગયું અને મેસેજ મને આવ્યો છે કનેક્ટેડ સક્સેસફુલી. એનો મતલબ શું થયો કે મારું કનેક્શન એસ્ટાબ્લિશ થઈ ગયું છે ડેટાબેઝ સાથે. કોન્સેપ્ટ ક્લિયર થાય છે કે કેવી રીતે ડેટાબેઝ સાથે કનેક્શન કરવું API ની અંદર, કારણ કે હું API માટે વર્કઆઉટ કરી રહ્યો છું. હું આ PHP ની ફાઇલ નથી બનાવી રહ્યો, મારું વેબસાઇટ નથી બનાવી રહ્યો, મારી એડમિન પેનલ નથી બનાવી રહ્યો. આઈ એમ ડેવલપિંગ API નાઉ, કે હું API બનાવી રહ્યો છું. તો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો બધા મેમ્બરને કે કેવી રીતે તમે કનેક્ટ ફાઇલને સેટ કરી શકો છો. યસ, રશ્મિને ક્લિયર થઈ ગયો છે. બીજા બધા મેમ્બર્સ ઝડપથી કોમેન્ટ કરીને મને જણાવી દો. યુ કેન યુઝ ધ ઇમોજી. તમે ઇમોજી લાઈક બી મને મોકલી શકો છો તો મને ખ્યાલ આવી જશે. બેઝિકલી તમારો રિસ્પોન્સ મારા માટે બહુ કામનો છે તો મને ખ્યાલ આવશે. યસ, ભવ્યાને ક્લિયર થઈ ગયું છે. બીજા બધા મેમ્બર ઝડપથી મને જણાવો તો મને ખ્યાલ આવશે બેઝિકલી. યસ, આદિત્ય દીર્ઘ ક્લિયર, ફાઇન. હેપી ને ક્લિયર, કૌશિક ને બી ક્લિયર, ફાઇન. સો આપણી કનેક્શન ફાઇલ એસ્ટાબ્લિશ થઈ ગઈ છે. સો નાઉ લેટ અસ ગો ટુ ધ અનધર ફાઇલ. હવે એની પછીની આપણે સેકન્ડ ફાઇલ ઉપર જઈએ તો કે લોગિન વેરીફાઈ ની મારી સેકન્ડ ફાઇલ છે જે મારા લોગિન માટેનો API છે. સેમ્પલ કોડ અહીંયા મેં તમને તૈયાર આપી દીધો છે. હવે તમે સેમ્પલ કોડમાં જોવો તો અહીંયા આગળ 3 પ્રોસેસ છે મેં સમજાવી છે. સૌથી પહેલા તો ઇનપુટ છે, બીજું પ્રોસેસિંગ છે અને ત્રીજું આઉટપુટ છે. જોઈ લો અહીંયા આગળ ધીસ આર ધ આઉટપુટ, ધીસ આર ધ આઉટપુટ. બરોબર છે, અને અહીંયા બી આઉટપુટ છે, તમે જોઈ શકો છો, અને અહીંયા બી આઉટપુટ છે. સો આઉટપુટ વિલ બી મલ્ટિપલ, કારણ કે તમારી કન્ડિશન્સ જે રીતની હોય એ કન્ડિશન્સ મુજબ આઉટપુટ પ્લસ માઇનસ થશે. ઇનપુટ શું છે તો
તો કે ઇનપુટમાં બે પેરામીટર આપ્યા છે. હવે હું અત્યારે કોનો એપીઆઈ બનાવું છું? તો સૌથી પહેલા જ્યારે તમે એપીઆઈ બનાવો છો, સો વેનએવર યુ આર ડેવલપિંગ એપીઆઈ, તો તમારે પહેલા તો ડિસાઈડ કરવાનું છે કે એપીઆઈ તમારે કોનો બનાવવો છે. તો આઈ વોન્ટ ટુ ડેવલપ એપીઆઈ ફોર લોગિન પ્રોસેસ. બરોબર છે, લોગિન પ્રોસેસ માટેનો એપીઆઈ મારે ડેવલપ કરવો છે. તો લોગિનમાં ઇનપુટ શું હોય તમે મને જણાવી શકો છો? માની લો એક્ઝામ્પલ તરીકે તમે લિંક્ડઇન વેબસાઇટ ઓપન કરો છો, ફેસબુક ઓપન કરો છો, ઇન્સ્ટાગ્રામ ઓપન કરો છો, કોઈ બી વેબસાઇટ ઓપન કરો છો અને લોગિન કરો છો, તો લોગિનમાં તમે શું અંદર એન્ટર કરો છો મને જણાવી શકશો કોમેન્ટમાં? કે લોગિન ની અંદર કોઈ બી વેબસાઇટ નું લોગિન તમે ઓપન કરો છો, એમાં તમે શું લખો છો, શું એન્ટર કરો છો, એ મને જણાવશો તમે? કોમેન્ટમાં જણાવો ફટાફટ મને. યુઝર નેમ અને ઈમેલ, ઓકે. બીજું શું શું લખો છો તમે? યુઝર નેમ, ઈમેલ અને પાસવર્ડ, બરોબર છે. એ સિવાય કોઈ નેમ ઓર યુઝર આઈડી એન્ડ પાસવર્ડ એન્ડ રજિસ્ટ્રેશન, ઓકે. બીજું શું શું લખીએ છીએ? એનીથિંગ એલ્સ? કોઈ બી લોગિન નું સ્ક્રીન હોય, બરોબર છે, સિમ્પલ. જો હું એક લોગિન નું યુઆઈ માં જાઉં છું, એટલે જો તમને બહુ બધા લોગિન ના પેજ બતાવ્યા અહીંયા, સિમ્પલ. હવે તમે કોઈ બી એક્ઝામ્પલ લઈ લો, કોઈ બી વેબસાઇટ નું લઈ લો, બરોબર છે. એક્ઝામ્પલ તરીકે હું આ લઉં છું, બરોબર છે. હું આને ઓપન કરું છું, ઇમેજને ઝૂમ કરીને. ઇટ ઇઝ અ સ્મોલ ઇમેજ. આ ઓપન કરીએ આપણે. યસ, હવે તમે જોઈ શકો છો ધીસ આર ધ રજિસ્ટ્રેશન. આ રજિસ્ટ્રેશન નું પેજ આવી ગયું છે બેઝિકલી, બરોબર છે. તો રજિસ્ટ્રેશનમાં નામ, ઈમેલ અને પાસવર્ડ આવે છે, બરોબર. ફરગોટ પાસવર્ડ બી આવશે આગળના કેસમાં, બરોબર છે. રશ્મિનો આન્સર. તો લોગિનમાં તમારું જનરલી ઈમેલ અને પાસવર્ડ, અને રજિસ્ટ્રેશનમાં નામ, ઈમેલ, મોબાઈલ નંબર ને પાસવર્ડ. તો આટલી વસ્તુ તમારી જનરલી ઇનપુટમાં આવે છે. તો તમારે અહીંયા લખવાનું છે કે ભાઈ ઇનપુટમાં મારે શું આવશે? તો કે મોબાઈલ નંબર આવશે અને પાસવર્ડ આવશે. હવે તમે એમ કહો કે મારે મોબાઈલ નંબર થી નથી કરાવવું, મારે ઈમેલ થી કરાવવું છે, તો તમારા કેસમાં ઈમેલ આવશે. હવે P1 અને P2 જે મેં લખ્યા છે, ધેટ વિલ બી માય પેરામીટર. એ હું એને પેરામીટર કહીશ અહીંયા આગળ. એટલે કે કયા કયા પેરામીટર મારે આવશે? તો કે બે પેરામીટર આવશે. P1 ધેટ મીન્સ ઈમેલ, અને P2 મારું પાસવર્ડ, અથવા P1 માં મોબાઈલ નંબર લઈ લો અને P2 માં પાસવર્ડ લઈ લો બેઝિકલી. હવે કોઈ મને જણાવી શકશે કે લોગિન ની અંદર પ્રોસેસમાં શું થાય? વોટ વિલ બી ધેર ઇનટુ ધ પ્રોસેસ? લોગિન ની અંદર પ્રોસેસમાં શું થાય એક્ઝેક્ટલી? કોમેન્ટમાં મને જણાવી શકશો? તમે ઓલરેડી કરી ચૂક્યા છો, તમે એડમિન પેનલમાં બી લોગિન કર્યું છે, ફ્રન્ટ એન્ડમાં બી લોગિન કરેલું છે. તો ફટાફટ જણાવો મને. ઓથેન્ટિકેશન નો મતલબ સમજાવો મને આદિત્ય. તમે કહો છો ઓથેન્ટિકેશન, બરોબર છે. ઓથેન્ટિકેશન નો મતલબ શું? આપણે થોડું કોડિંગ લેંગ્વેજમાં વાત કરીએ તો કોડિંગમાં શું થશે? આપણે પ્રોગ્રામિંગ ની વાત કરી રહ્યા છે, તો પ્રોગ્રામિંગમાં પ્રોસેસમાં શું થશે એક્ઝેક્ટલી? વોટ વિલ હેપન? બીજા કોઈ મેમ્બરને આઈડિયા આવે છે? તમે ઓલરેડી લોગિન પેજ બનાવી ચૂક્યા છો. લોગિન પેજ તમે ફ્રન્ટ એન્ડમાં બી બનાવ્યું છે અને લોગિન પેજ તમે એડમિનમાં. ચેક ઇફ ધ યુઝર એક્ઝિસ્ટ ઇન ડેટાબેઝ. પરફેક્ટ. હવે ચેક કરવા માટે કઈ ક્વેરી વપરાશે? આદિત્યનો આન્સર બરોબર છે. ચેક કરવા માટે કઈ ક્વેરી વપરાશે? એનીવન એલ્સ? કોઈ બીજા મેમ્બર ગેસ કરી શકે છે કે પ્રોસેસમાં શું શું આવશે? આદિત્ય આન્સર આપી રહ્યા છે, બીજા કોઈ મેમ્બર ટ્રાય કરી શકે છે? વોટ એવર ઇટ ઇઝ, સાચો આન્સર ખોટો આન્સર એનું ટેન્શન નહીં લો, પણ એટલીસ્ટ ટ્રાય કરો. બીજા મેમ્બર ઝડપથી ટ્રાય કરો. સો વોટ વિલ બી ધ આન્સર? આન્સર શું હશે પ્રોસેસમાં? ચલો લેટ મી એક્સપ્લેન ઇટ. એમને જે કીધું છે યુઝરમાંથી એક્ઝિટ કરવાનું છે, ધેટ મીન્સ યુ હેવ ટુ યુઝ ધ સિલેક્ટ ક્વેરી. તમારે અહીંયા આગળ સિલેક્ટ ક્વેરી આપવાની રહેશે.
અને આઉટપુટમાં શું હશે, આઈધર ઇટ વિલ બી સક્સેસ ઓર ઇટ વિલ બી ફેલ્ડ. if user id is there or not. આ બરોબર છે કૌશિક, પણ મારો ક્વેશ્ચન હતો કે ભાઈ કોઈ ક્વેરી કે કઈ વસ્તુ આપણે વાપરી શકાય છે, so we need to use the select query. એટલે આ આપણી ત્રણ પ્રોસેસ અહીંયા આગળ ક્લિયર થાય છે કે ઇનપુટમાં તમારે કંઈક આવું આપવાનું છે, પ્રોસેસમાં તમારે સિલેક્ટ ક્વેરી લખવાની છે અને આઉટપુટમાં તમારે સક્સેસ અથવા ફેલ કરીને બતાવવાનું છે. સો નાઉ લેટ અસ ગો ટુ ધ કોડ. આપણે કોડમાં જતા રહીએ. કોડમાં તમે જોઈ શકો છો ઇનપુટમાં મેં બે પેરામીટર વાપર્યા છે, $get p1 અને p2. તો આ મારું મોબાઈલ નંબર થશે. હવે અહીંયા તમે જોઈ શકો છો પહેલો મારો માની લો મોબાઈલ નંબર છે અને બીજો મારો પાસવર્ડ છે. તો ધીસ ઇઝ ટુ પેરામીટર્સ. પછી પ્રોસેસિંગ વિથ ધ ડેટાબેઝ. હવે અહીંયા તમે જોશો તમે સિલેક્ટ ક્વેરી વાપરેલી છે, તો હવે મારે મારા ટેબલની સાથે મેચ કરવાનું રહેશે. સો આઈ નીડ ટુ ગો ટુ માય ડેટાબેઝ. હું મારા ડેટાબેઝમાં જાઉં છું, મારે મેચ કરવાનું છે કસ્ટમર માસ્ટર ટેબલમાં, RES કસ્ટમર માસ્ટરમાં. એટલે હું અહીંયાથી ટેબલનું નામ કોપી કરી લઈશ. સો આઈ વિલ યુઝ ધ ટેબલ નેમ ઓવર હિયર. પછી અહીંયા આગળ મારી પાસે કસ્ટમરનો મોબાઈલ નંબર જે છે એ સી મોબાઈલ છે, એટલે હું અહીંયા સી મોબાઈલ કરી દઈશ. પાસવર્ડ માટે સી પાસવર્ડ વાપરેલું છે, હું અહીંયા આગળ સી પાસવર્ડ કરી દઈશ. સો હું અહીંયા ફિલ્ડ જ અપડેટ કરી રહ્યો છું. ક્વેરી મારી પાસે ઓલરેડી રિટર્ન છે. અહીંયા આગળ પેરામીટર 1 પેરામીટર 2 ઓલરેડી કરેલા છે, તો મારે એમાંથી વધારે કરવાની કોઈ જરૂરિયાત નથી. સો એની પછી અંદર જાઉં છું. સો ધીસ વિલ બી ધ કોડ. આ તમારો સિલેક્ટ ક્વેરીનો કોડ છે, જે ઓલરેડી કોડ અવેલેબલ છે ત્રિપલ સ્કૂલ્સમાંથી, મેં ત્યાંથી જ રેફરન્સ તરીકે લીધેલો છે. અહીંયા આગળથી તમારે નામ જો યુઝરનું ડિસ્પ્લે કરવું હોય તો અહીંયા સી નેમ છે આપણી પાસે વેરિયેબલ. સો આઈ વિલ યુઝ ધ સી નેમ. હું અહીંયા આગળ સી નેમ કરી દઉં છું. સ્ટેટસ ની કોઈ જરૂરિયાત નથી, સો આઈ વિલ પુટ ઇટ કોમેન્ટ. યુઝર ટાઈપની જરૂરિયાત નથી. પછી અહીંયા આગળ એમને કન્ડિશન્સ મૂકેલી છે કોડમાં, એ મારે જરૂરિયાત નથી, સો આઈ વિલ રિમૂવ ધ કન્ડિશન્સ. આઉટપુટમાં મારે બતાવવાનું છે રિઝલ્ટ. પહેલા તો રિઝલ્ટ મતલબ 1. બી નેમ જે છે એનું મારે અહીંયા આગળ સી નેમ થઈ ગયેલું છે, સો આઈ વિલ યુઝ ધ સી નેમ. અને પેરામીટર 3 મારું કોઈ યુઝરને મારે ટાઈપ આપવાનું નથી, સો આઈ વિલ રિમૂવ ધ ટાઈપ. સો માય આઉટપુટ વિલ બી ધીસ વન. ઇન કેસ સક્સેસ આવે છે, એટલે કે જ્યારે યુઝરનો ડેટા મળે છે ત્યારે મારું આઉટપુટ આ આવશે. ઇન કેસ મારી પાસે યુઝરનો ડેટા નથી મળતો તો આ ઇફ કન્ડિશન ફોલ્સ થશે, તો ડાયરેક્ટલી જશે ક્યાં આગળ, એલ્સ પાર્ટમાં. તો એલ્સ પાર્ટમાં આવશે રિઝલ્ટની અંદર તમે જુઓ છો 0 આવશે અને P2 ની અંદર મેસેજ આવશે ઇનવેલિડ યુઝર આઈડી ઓર પાસવર્ડ. તો આ મારું લોગિન વેરીફાઈનું એપીઆઈ બની ગયું. હવે આ એપીઆઈ ને આપણે ચેક કરીએ. એપીઆઈ ને ચેક કરવા માટે આપણે બ્રાઉઝરમાં જવાનું રહેશે. જ્યાં આપણે connect.php લખ્યું હતું ત્યાં આગળ લખવાનું છે login verify.php. એટલે જે મારી ફાઇલ હતું એ ફાઇલનું નામ લખવાનું છે. અહીંયા login verify.php ફાઇલ છે. ક્વેશ્ચન માર્ક પછી આપણે શું લખવાનું છે, તમે અહીંયા આગળ $get માં જે લખેલું હશે એ લખવાનું છે. $get માં મેં લખેલું છે P1, તો અહીંયા પહેલા લખીશું P1 ઇઝ ઇક્વલ ટુ મારે મોબાઈલ નંબર પાસ કરવાનો છે. હવે મોબાઈલ નંબર મારી પાસે અહીંયા આગળ ડેટાબેઝમાં કયો છે, તો કે અહીંયા જો ડેટાબેઝમાં મારી પાસે ABC કરીને એક મોબાઈલ નંબર છે, તો હું ABC લખીશ %and. પછી મારું પેરામીટર 2 કયું છે, તો કે અહીંયા P2 લખેલું છે, તો P2 ને કોપી કરું છું, બ્રાઉઝરમાં જાઉં છું, P2 પેસ્ટ કરું છું અને પાસવર્ડ લખવાનો છે. પાસવર્ડમાં મારી પાસે અહીંયા ABC લખેલો છે, મેં કોપી કરું છું, અહીંયા પેસ્ટ કરું છું અને એન્ટર કી આપું છું. તમે જોઈ શકો છો પહેલા કનેક્ટેડ સક્સેસફુલી આવ્યું અને પછી 1 અને ABC એવું મને બતાવે છે. 1 નો મતલબ થાય છે સક્સેસ. હવે આ કનેક્ટેડ સક્સેસફુલી ક્યાંથી આવ્યું છે, મારી લોગિન કનેક્શન ફાઇલમાંથી આવ્યું. કનેક્શન ફાઇલમાં આપણે કોમેન્ટ રિમૂવ કરેલી હતી. આ કોમેન્ટ હું અહીંયા ફરીથી કરી દઉં છું, તો એ જતું રહેશે. રિફ્રેશ કરું છું, તમે જોઈ શકો કનેક્ટેડ સક્સેસફુલી જતું રહી છે. અને તમને જે આઉટપુટ બતાવી રહ્યું છે એ અત્યારે P1 માં 1 બતાવે છે અને P2 માં ABC બતાવે છે, એટલે કે યુઝર વેલિડ છે. આનો મતલબ એવો છે કે યુઝર વેલિડ છે. કદાચ માની લો પાસવર્ડ તમે ખોટો નાખો, અહીંયા પાસવર્ડ હું ખોટો નાખું છું, એન્ટર કી આપું છું, એટલે તમે મેસેજ જોઈ શકો છો કે P1 માં 0 થઈ ગયું અને P2 માં આવી ગયું ઇનવેલિડ યુઝર નેમ ઓર પાસવર્ડ. એનો મતલબ યુઝર ઇનવેલિડ છે, આ યુઝર વેલિડ નથી. આ ડેટાને તમારે કોડિંગ લેવલે ભવિષ્યમાં પ્રોસેસ કરવાનો રહેશે. અને આનું જે ફોર્મેટ આવી રહ્યું છે, ધીસ ઇઝ ધ જેસન ફોર્મેટ. આને કહેવાય છે જેસન ફોર્મેટ. એટલે ભવિષ્યમાં તમે વેબસાઇટ ડેવલપર છો અને તમારી સાથે સાથે કોઈ એક મોબાઈલ ડેવલપર બી કામ કરે છે. મોબાઈલ ડેવલપર એમ કહે છે કે મને એપીઆઈ બનાવી દો, તો તમારે આવી રીતે એપીઆઈ બનાવીને આપવાના છે. તો કોન્સેપ્ટ ક્લિયર થાય છે, હાઉ ટુ ડેવલપ ધ એપીઆઈ.
આ મેં તમને લોગિન નો એપીઆઈ સમજાવેલો છે. આવી જ રીતે તમારે બધા જ એપીઆઈ ડેવલપ કરવાના રહેશે. લોગિન એક એક્ઝામ્પલ છે, એવી રીતે મલ્ટિપલ તમારે એપીઆઈ બનાવવાના રહેશે. હું તમને એક રેસ્ટોરન્ટની એપ્લિકેશનનું યુઆઈ બતાવીને બતાવી દઉં એટલે તમને ખ્યાલ આવશે કે તમારે કેટલા એપીઆઈ બનાવવાના રહેશે. તમે અહીંયા જોઈ શકો છો મલ્ટિપલ યુઆઈસ ઘણા બધા તૈયાર મળે છે. તમે આ યુઆઈ નો રેફરન્સ લઈ શકો છો. યસ, તો ધીસ આર વન ઓફ ધ રેસ્ટોરન્ટ એપીઆઈ. માની લો તમારી સાથે કોઈ ડેવલપર છે જે મોબાઈલ એપ્લિકેશન બનાવે છે અને એને આવી એપ્લિકેશન બનાવી છે, તો આવી એપ્લિકેશનમાં જેટલી સ્ક્રીનમાંથી ડેટા કોમ્યુનિકેશન ડેટાબેઝની સાથે થાય છે એ બધાના એપીઆઈ તમારે બનાવવા પડશે. તમારે પ્રશ્ન શું પૂછવાનો છે મોબાઈલ એપ્લિકેશન ડેવલપરને એ તમને બતાવી દઉં છું. તમારે એને પૂછવાનું છે કે તમારે એપીઆઈમાં ઇનપુટ શું જોઈએ છે અને આઉટપુટ શું જોઈએ છે. આ તમારે બે પ્રશ્ન પૂછવાના છે. પ્રોસેસ તમારે જાતે વિચારવાની છે અને એનો કોડ તમારે મૂકવાનો છે. અહીંયા મેં એક્ઝામ્પલ તરીકે તમને સિલેક્ટ ક્વેરી કીધું હતું, બરોબર છે? તો એનો મતલબ એમ થાય કે તમારે સિલેક્ટ ક્વેરી છે એ લોગિન માટે વપરાય છે. હવે કોઈક માટે ઇન્સર્ટ ક્વેરી બી આવશે, જેમ કે રજીસ્ટ્રેશનનો એપીઆઈ બનાવવાનો હોય તો ઇન્સર્ટ ક્વેરી આવશે. હવે એવી રીતે સિલેક્ટ, ઇન્સર્ટ, અપડેટ, ડિલીટ એવી અલગ અલગ પ્રકારની ક્વેરી આવશે. તો ઇનપુટ તમારે પૂછવાનું છે, આઉટપુટ પૂછવાનું છે અને પ્રોસેસિંગ વાળો પાર્ટ તમારે જાતે કરવાનો છે એઝ એ વેબ ડેવલપર. વેબ ડેવલપરની રિસ્પોન્સિબિલિટી આવે કે એપીઆઈ બનાવવાના થાય. આ એક તમને યુઆઈ નું એક સેમ્પલ બતાવી રહ્યો છું. આવી રીતે અહીંયા આગળ તમે જોશો તો ઘણા બધા યુઆઈ ના સેમ્પલ છે. એટલે તમારે આવા યુઆઈ માટે અલગ અલગ એપ્લિકેશન્સ માટે તમારે એપીઆઈ બનાવવાનો આવી શકે છે. યાદ રાખજો. તો તમને એપીઆઈ બનાવતા આવડવું જોઈએ. આજે એપીઆઈ મેં તમને PHP માં બતાવ્યો છે. કાલ સવારે એપીઆઈ તમને કોઈ કહે કે નોડમાં બનાવી દો, તો તમે નોડમાં બી બનાવી શકવા જોઈએ. જે આપણે ઓલરેડી ડિસ્કસ કરી ચૂક્યા છે. મન સ્ટેકમાં આપણે જ્યારે ડિસ્કસ કર્યું હતું ત્યારે આપણે એપીઆઈ ડેવલપમેન્ટ ડિસ્કશન કરી ચૂક્યા હતા. તમને કોઈ એમાં ક્વેરી હોય મનસ્ટેક લેવલે તો મનસ્ટેકના વિડીયોમાં કોમેન્ટમાં મૂકી દેજો. તો એપીઆઈ નો કમ્પ્લીટ કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો છે. એપીઆઈ નું ફોર્મેટ આપણે જેસન વાપરી રહ્યા છીએ અને અત્યારે સેમ્પલ એપીઆઈ આપણે PHP ની મદદથી બનાવી રહ્યા છીએ. તો એપીઆઈ કમ્પ્લીટ કોન્સેપ્ટ ઇઝ ક્લિયર. કોઈ બી ક્વેરી હોય તો પૂછી લો, તો આપણે ડિસ્કસ કરી લઈએ. If any query, let me know. So we have completely done with the API. Fine. તો એપીઆઈ નો અહીંયા આગળથી ઓકે ક્વેરી નથી કોઈ, તો આપણે અહીંયા આગળ આજનું સેશન ક્લોઝ કરી રહ્યા છે. બેઝિકલી એપીઆઈ નું બરોબર છે. જો એપીઆઈ વિશે કારણ કે એપીઆઈ બધાને જરૂરિયાત પડશે ને પડશે જ તે. જે લોકો મોનસ્ટેક વાળા છે એને તો કમ્પલસરી બનાવવાનો છે. વેબ ડેવલપરે મોબાઈલ એપ્લિકેશન ડેવલપરની મદદથી એપીઆઈ બનાવવાના છે. બીજી કોઈ બી ક્વેરી હોય, ક્વેશ્ચન હોય આને રિલેટેડ તો તમે પૂછી શકો છો. અધરવાઇઝ વી કેન કન્ક્લુડ ધ સેશન. તો પછી આપણે આવતીકાલે મળશું નવા ટોપિક સાથે. મીનવાઇલ તમને કોઈ બી ક્વેરી, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કોમેન્ટમાં જે બી કોરસ્પોન્ડિંગ વિડીયો હોય એ વિડીયોના કોમેન્ટમાં તમે મને જણાવી શકશો. તમે કોઈ બીજા રેફરન્સમાં ટ્યુટોરિયલ જોઈ રહ્યા હો અને એમાંથી બી તમને લાગે કે આ વસ્તુ મને નહીં સમજાણી એમાંથી, તો તમે મને કોમેન્ટમાં જણાવજો તો હું તમને સમજાવીશ કે ભાઈ આ વસ્તુ શું કહેવા માંગે છે. ફાઇન. સો લેટ અસ કન્ક્લુડ ધ સેશન. આજનો સેશન આપણે અહીંયા આગળ ક્લોઝ કરી રહ્યા છીએ. આવતીકાલે આપણે ફરીથી મળશું નવા સેશન સાથે. મીનવાઇલ તમે જે કંઈ બી હોય મને કોમેન્ટમાં જણાવતા રહ્યો અને મને વોટ્સએપ ઉપર બી તમે જણાવતા રહ્યો. ઓકે, એક ક્વેશ્ચન છે આપણે ડિસ્કસ કરી લઈએ. સર મારે સિમ્પલ જે પ્રોગ્રામ કરાવ્યો હતો એમાં web1 હતું, એમાં localhost/web1 રન થતું. હા, તો એમાં તમે જે ફોલ્ડર બનાવેલું હોય એ ફોલ્ડરનું નામ તમારે localhost ની પછી આપવાનું છે. એક્ઝામ્પલ તરીકે ફરીથી બતાવું. તમે અહીંયા આગળ htdocs માં જાઓ છો, નથી થતું. ઓકે, થશે તે કારણ કે તમારે કંઈક રન કરવામાં કંઈક પ્રોબ્લેમ થઈ હશે. જેમ કે અહીંયા આગળ હું htdocs ની અંદર એ કોઈ બી ફોલ્ડર બનાવું છું. ફોર એક્ઝામ્પલ હું અહીંયા ફોલ્ડર બનાવું છું માય વેબસાઇટ 123, બરોબર છે. મેં એન્ટર આપ્યું, એમાં બ્લેન્ક છે. તમે અહીંયા આગળથી લોકલ હોસ્ટ
my website 123 લખશો તો ફોલ્ડર આવી જશે. જો ફોલ્ડર આવી ગયું મારું. ખાલી તમારે એટલું ધ્યાન રાખવાનું છે રશ્મિ, તમે જે ક્વેશ્ચન પૂછો છો એમાં કદાચ એવું હોય કે તમે ઝેમ્પ 2-3 ઇન્સ્ટોલ કરી દીધા હોય અને એટીડોક્સ ફોલ્ડર 2-3 આવી ગયા હોય, તો તમારે શું કરવાનું, તમારા ઝેમ્પમાં જવાનું, એક્સપ્લોરર ઉપર ક્લિક કરવાનું. એટલે એક્સપ્લોરર ઉપર ક્લિક કરશો એટલે એક્ઝેક્ટલી તમારું ઝેમ્પનું ફોલ્ડર ઓપન થઈ જશે. ઈ ફોલ્ડરની અંદર એટીડોક્સમાં જઈ અને અહીંયા આગળ ચેક કરી લો. ઘણીવાર સ્ટુડન્ટથી એવું થાય છે કે 2-3 વાર ઝેમ્પ નાખે છે તો ફોલ્ડર કોઈ સી ડ્રાઈવમાં હોય, કોઈ ડી ડ્રાઈવમાં હોય, તો એના કારણે તમારું ઈ ફોલ્ડર યુઆરએલમાં ઓપન નથી થતું. એક આ પોઈન્ટ હોઈ શકે છે. બીજો પોઈન્ટ તમારે અહીંયાથી જોવાનો છે સ્પેસિફિકલી કે અહીંયા તમારું અપાચી સર્વર રન કરે છે એ કયા પોર્ટમાં રન કરે છે. અહીંયા 80 પોર્ટ આવે છે, તો 80 પોર્ટમાં તમારું રનિંગ હોવું જોઈએ. 80 પોર્ટ છે એ ડાયરેક્ટ છે. 80 સિવાયનો કોઈ પોર્ટ હોય તો મારે અહીંયા સ્પેસિફાઈ કરવો પડે લોકલ હોસ્ટમાં. માની લો કે મારો 80 નથી પણ 90 છે, તો મારે અહીંયા 90 લખવું પડે અને પછી મારે મારું લખવાનું કે માય વેબસાઇટ 123 જે કંઈ બી હોય. હું અત્યારે આ રન કરીશ તો રન નહીં થાય કારણ કે 90 પોર્ટ મારો રનિંગ નથી, પણ મારો 80 પોર્ટ રનિંગ છે. 80 પોર્ટ માટે લખવાની જરૂરિયાત નથી. બરોબર છે. તમે 80 પોર્ટની કોઈ જરૂરિયાત નથી, ડાયરેક્ટલી તમે રન કરી શકો છો. તો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો રશ્મિ? તમે એકવાર ટેસ્ટ કરો, મને એવું લાગે તો ફોટો પાડી અને વોટ્સએપ ઉપર મોકલી આપજો, તો હું તમને તરત રિવ્યુ કરી અને તમને આપી દઈશ આન્સર. બીજા કોઈ મેમ્બરને બી કોઈ ક્વેરી હોય તો અત્યારે પૂછી શકે છે. બધું કરેક્ટ છે, કઈ વાંધો નહીં, મને બધાના ફોટા પાડીને મોકલી આપો એટલે મને ખ્યાલ આવે. તમે મને ઝેમ્પની અંદર એટીડોક્સનો બી ફોલ્ડર મોકલો, બરોબર છે. પછી બ્રાઉઝરની અંદર બી લખો છો એનો બી ફોટો મોકલો. તમે એવું લાગે બીજા બ્રાઉઝરમાં બી ચેક કરી શકો છો, કદાચ બીજા બ્રાઉઝરમાં બી ટેસ્ટ કરો એકવાર. મને ફોટા મોકલો તો મને એક્ઝેક્ટલી એના ઉપરથી ખ્યાલ આવી જશે, તો એના ઉપરથી તમને ગાઈડ કરીશ. ફાઇન, ઓકે, ડન. ચલો, લેટ અસ કન્ક્લુડ ધ સેશન્સ. આવતીકાલે આપણે મળીએ ફરીથી. થેન્ક યુ વેરી